ધોરણ 11 ગણિત ચેપ્ટર 5 સંકર સંખ્યાઓ હવે જો આપણે આ સંકર સંખ્યાઓમાં છેલ્લે સ્વાધ્યાય 5.2 પૂરું કર્યું હવે આપણે આગળ સ્વાધ્યાય 5.3 ના દાખલાઓ ગણવા માટે આપણે જોઈએ તો આપણે અગાઉ શીખી ગયા કે દ્વિઘાત સમીકરણ એનું ફોર્મેટ આવું હોય છે ax² bx c 0 અને ઉકેલવાની રીત આપણે 10માં ધોરણમાં શીખી ગયા અહીંયા આપણે એમ કહીએ છીએ કે d બરાબર b² -4ac અને એનો ઉકેલ x બરાબર -b + or -√d / 2a આ આપણને ખ્યાલ છે તો દ્વિઘાત સમીકરણ ઉકેલવાની આ રીત છે ત્યાં આપણે એમ કહેતા હતા કે d બરાબર 0 તો સમીકરણને એક ઉકેલ હોય એટલા માટે કે d બરાબર અહીંયા પ્લસ ઓર માઇનસ છે બે વિકલ્પો d બરાબર 0 લઈએ તો આ પ્લસ ઓર માઇનસ નીકળી જાય એટલે એક જ જવાબ મળે d ગ્રેટર ધેન 0 હોય તો સમીકરણને બે ઉકેલ હોય એટલા માટે કે d નું મૂલ્ય ધન હોય તો એનું વર્ગમૂળ નીકળશે જે વર્ગમૂળ આવી રાખ્યો તો માઇનસ b માં પ્લસ કરો એટલે એ જવાબ ને માઇનસ b માં માઇનસ કરો એટલે બીજો જવાબ તો બે ઉકેલ d is less than 0 તો r માં ઉકેલ ન મળે એવું થાય આપણે એમ કહેતા કે d is less than 0 હોય તો ઉકેલ ન મળે તો d is less than 0 હોય તો r માં એટલે કે વાસ્તવિક સંખ્યાઓના ગણમાં ઉકેલ ન મળે એટલા માટે કે d નું મૂલ્ય જો ઋણ હોય તો ઋણ આ સૂત્રમાં વર્ગમૂળ આવે છે તો ઋણ સંખ્યાનો વર્ગમૂળ નીકળે છે તો ઋણ સંખ્યાનો વર્ગમૂળ નીકળે છે એટલે ઉકેલ મળતો નથી પણ અહીંયા આપણે એવું કહીશું કે ઋણ સંખ્યાનું વર્ગમૂળ કાઢશું ઋણ સંખ્યાનું વાસ્તવિક વર્ગમૂળ ન નીકળે પણ કાલ્પનિક વર્ગમૂળ નીકળે જો સમજાવવા માટે ધારો કે -2 નું વર્ગમૂળ કાઢવું છે આપણે એમ કહે ઋણ સંખ્યાનું વર્ગમૂળ ન નીકળે કે વાસ્તવિક સંખ્યાઓના ગણમાં અહીંયા આપણે આને આમ લખી નાખીએ -1 × 2 હવે આપણને ખબર છે કે i² બરાબર -1 તો -1 નું મૂલ્ય આપણે i² મૂકી દીધું હવે i નું i² નું મૂલ્ય i અને આ 2 નું વર્ગમૂળ √2 જે આવે આપણે તે કાઢવાનું તો -2 નું વર્ગમૂળ નીકળું ખરું પણ વર્ગમૂળ નીકળે એમાં શું થયું i આવે ત્યારે કાલ્પનિક કહેવાય વાસ્તવિક ન હોય એટલે વાસ્તવિક સંખ્યાનો ગણ r માં જવાબ ન મળે એ બરોબર છે પણ એનું સંકર સંખ્યાનો ગણ c એમાં ઉકેલ મળે એવું છે એટલે હવે આપણે એવા જ દ્વિઘાત સમીકરણ ઉકેલવાના છે કે જેમાં d નું મૂલ્ય ઋણ આવે d નું મૂલ્ય ઋણ આવે છતાં આપણે સંકર સંખ્યાનો ગણ કોમ્પ્લેક્સ નંબર c એમાં એનો ઉકેલ મેળવવાનો છે ઉકેલ આપણને વાસ્તવિક નહીં મળે ઉકેલ છે કાલ્પનિક મળશે એટલે કે એમાં i આવશે એટલે આ રીતે આપણે ઉકેલ મેળવવાનો છે એટલે હવે આપણે એવા દાખલાઓ ગણવાના છે એટલે સ્વાધ્યાય 5.3 એમાં આપણને પેલો દાખલો આપ્યો છે એમાં કીધું નીચેના સમીકરણો ઉકેલો એટલે 10 દાખલો આપ્યો એટલે એમાં પેલો દાખલો x² + 3 = 0 હવે જો અહીંયા આપણે આમ જોઈએ કે x² + 3 = 0 દ્વિઘાત સમીકરણ છે તો આને આપણે આમ જ લખી શકીએ x² - 3 હવે બંને બાજુ વર્ગમૂળ લઈએ તો x - 3 નું વર્ગમૂળ હવે ઋણ સંખ્યાનું વર્ગમૂળ નહીં નીકળે એટલે આને આપણે આમ લખીએ -1 × 3 એટલે i² × 3 એટલે 3 નું વર્ગમૂળ વર્ગમૂળમાં 3 અને i² નું વર્ગમૂળ i એટલે આ હવે વર્ગમૂળ કાઢીએ એટલે ચિહ્ન પ્લસ ઓર માઇનસ આવશે એ આપણને ખ્યાલ છે તો √3 i એવું થશે તો જો આ પ્રકારના દાખલાઓ આવશે અહીંયા આપણે સૂત્રનો ઉપયોગ ન કરવો પડે એટલા માટે કે દાખલો સહેલો હતો અઘરા દાખલા આવે ત્યારે સૂત્રનો ઉપયોગ આપણે કરવો પડશે 2x² + x + 1 = 0 b
બીજા દાખલામાં 2x² + x + 1 = 0 એવું આપેલું છે 2x² + x + 1 = 0 હવે જો આપણે દ્વિઘાત સમીકરણ ઉકેલતા 10માં ધોરણમાં આવડી ગયું તો લખતો નથી કે આને ax² + bx + c સાથે સરખાવતા આપણે એક દાખલામાં લખીએ ચાલો ને ax² + bx + c = 0 સાથે સરખાવતા a બરાબર 2 a એટલે x² નો સરવાળો b બરાબર 1 b એટલે x નો સરવાળો અને c બરાબર 1 c એટલે અચળ પર હવે d બરાબર b² - 4ac એટલે 1 નો વર્ગ 4 2 1 એટલે a 1 - 8 એટલે - 7 d નું મૂલ્ય અહીંયા - 7 છે તો વર્ગમૂળમાં d બરાબર વર્ગમૂળમાં - 7 હવે આપણે શીખી ગયા કે આને આમ લખવાનું છે - 1 * 7 બરાબર i² * 7 બરાબર √7i પ્લસ ઓર માઈનસ ગણતરી કરતા ચાલે એટલા માટે સૂત્રમાં તો પાછા પ્લસ ઓર માઈનસ આવવાના જ છે હવે આપણે એનો ઉકેલ લખીએ તો ઉકેલ x બરાબર સૂત્ર લખવાનું માઈનસ b પ્લસ ઓર માઈનસ √d / 2a એટલે અહીંયા માઈનસ b એટલે a માઈનસ b નું મૂલ્ય 1 છે પ્લસ ઓર માઈનસ √7i / 2a એટલે 2 into a નું મૂલ્ય 2 એટલે માઈનસ 1 પ્લસ ઓર માઈનસ √7i / 4 એવો જવાબ થશે તો આ રીતે આપણે અહીંયા આ માં d લેસ ધેન 0 હતા એટલે ખરેખર અહીંયા દાખલો ગણી ન શકાય વાસ્તવિક સંખ્યા માટે પણ આપણે સંતર સંખ્યા માટે દાખલો ગણી લેતો એટલે એનો ઉકેલ માઈનસ 1 પ્લસ ઓર માઈનસ √7i ના છેદમાં 4 તો જો આ એક જ ટાઈપના દાખલા અમુક આવાસેના દાખલા આવશે અમુક સૂત્રનો ઉપયોગ કરીને દાખલા ગણવાના એક જ ટાઈપના સેલા દાખલાઓ છે એક જ રીતે આપણે ગણવાનું છે ત્રીજા દાખલામાં x² + 3x + 9 બરાબર 0 x² + 3x + 9 = 0 ને ax² + bx + c = 0 સાથે સરખાવતા સરખાવતા a = 1 b = 3 અને c = 9 b² એટલે 3 નો વર્ગ - 4ac એટલે 9 ઓછા 36 એવું થશે એટલે a ઓછા 27 થશે જે ઋણ છે હવે અહીંયા વર્ગમૂળમાં d એટલે ઓછા 27 બરાબર - 1 27 તો -1 = i² લખીએ 27 એટલે આપણે જોવા જઈએ તો 9 - 3 એવું થશે હવે 9 નું વર્ગમૂળ 3 i² નું વર્ગમૂળ i અને √3 હવે એનો ઉકેલ x - b + ઓર માઈનસ √t / 2a એનું મૂલ્ય 1 છે એટલે 2 * 1 એટલે - 3 + ઓર માઈનસ 3i √3 / 2 થશે તો જો એટલે એક જ ટાઈપના દાખલાઓ છે આપણે એ રીતે ગણવાનું કે આગળ સાદુરૂપ આપવાનું હોતું નથી આપણે જવાબમાં જોઈએ કે ક્યાં સુધી સાદુરૂપ આપ્યું છે તો આમાં એવું છે આગળ કોઈ સાદુરૂપ આપ્યું નથી એટલે આપણે સાદુરૂપ આપવાનું નથી તો જો આવા એક જ ટાઈપના દાખલાઓ છે અને એક જ રીતે આપણે ગણતા જવાના છે
ચાલો હવે પછી આપણે ચોથો દાખલો ગણવાનો છે મારે બધું લખવું ન પડે એટલે હું આ રીતે આટલું લખું છું ચોથા દાખલામાં આ રીતે આપ્યું છે માઇનસ એક્સ સ્ક્વેર પ્લસ એક્સ માઇનસ ટુ બરાબર ઝીરો માઇનસ એક્સ સ્ક્વેર પ્લસ એક્સ માઇનસ ટુ બરાબર ઝીરો અહીંયા જો આપણે દાખલો બે રીતે ગણી શકાય એક તો માઇનસ વન વડે ગુણી નાખે પછી સીધા અવયવય પડી જાય છે પણ અહીંયા પાછળ જવાબમાં આઈ વાળો જવાબ આપ્યો છે એટલે આપણે આમ રાખીને ગણતરી કરીએ a બરાબર માઇનસ વન b બરાબર એક અને c બરાબર ઓછા બે હવે b સ્ક્વેર માઇનસ ફોર એ સી એટલે એક ઓછા આ માઇનસ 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 ત્રણ ચાર એટલે માઇનસ થશે આઠ એટલે ઓછા સાત લેસ ધેન ઝીરો વર્ગમૂળમાં ડી એટલે એક ઓછા સાત બરાબર માઇનસ વન ઇન્ટુ સેવન બરાબર આઈ સ્ક્વેર ઇન્ટુ સેવન એટલે આઈ રૂટ સેવન આઈ સ્ક્વેર નું વર્ગમૂળ આઈ સાત નું વર્ગમૂળ વર્ગમૂળમાં સાત હવે એનો ઉકેલ આ રીત પ્રમાણે તો એક્સ બરાબર માઇનસ બી પ્લસ ઓર માઇનસ રૂટ ડી એટલે રૂટ ડી નું મૂલ્ય આઈ રૂટ સેવન અપોન ટુ એ ટુ ઇન્ટુ માઇનસ બી એટલે માઇનસ વન પ્લસ ઓર માઇનસ આઈ રૂટ સેવન અપોન માઇનસ ટુ એ રીતે તો જો એક જ ટાઈપના દાખલાઓ છે અને આપણે એક જ રીતે એ દાખલાઓ ગણતા જવાના છે પાંચમા દાખલામાં એક્સ સ્ક્વેર પ્લસ થ્રી એક્સ પ્લસ ફાઈવ એક્સ સ્ક્વેર પ્લસ થ્રી એક્સ પ્લસ ફાઈવ અને આપણે એ એક્સ સ્ક્વેર પ્લસ બી એક્સ પ્લસ સી બરાબર ઝીરો અને સરખાવતા એ બરાબર એક બી બરાબર ત્રણ સી બરાબર પાંચ તો બી સ્ક્વેર માઇનસ ફોર એ સી નવ ઓછા વીસ બરાબર ઓછા અગિયાર તો રૂટ ડી બરાબર ઓછા અગિયાર બરાબર માઇનસ વન ના ગુણાકારમાં અગિયાર બરાબર આઈ સ્ક્વેર ના ગુણાકારમાં અગિયાર બરાબર આઈ વર્ગમૂળમાં અગિયાર એવું થશે હવે એનો ઉકેલ એક્સ બરાબર માઇનસ ડી પ્લસ ઓર માઇનસ રૂટ ડી અપોન ટુ એ મુજબ એક્સ બરાબર માઇનસ થ્રી એટલે માઇનસ થ્રી પ્લસ ઓર માઇનસ રૂટ ડી એટલે આઈ રૂટ અગિયાર ના છેદમાં ટુ એ એટલે ટુ ઇન્ટુ વન તો એક્સ બરાબર માઇનસ થ્રી પ્લસ ઓર માઇનસ આઈ રૂટ અગિયાર ના છેદમાં બે થશે તો જો એ રીતે આપણે સાદું રૂપ આપીને આ રીતે જવાબ લઈએ છીએ એટલે પાંચમો દાખલો છે એમાં આપણને અહીંયા સુધી આપેલું છે હવે આગળ સાદું રૂપ આપવાનું નથી પછી છઠ્ઠો દાખલો છે એક્સ સ્ક્વેર માઇનસ એક્સ પ્લસ ટુ બરાબર ઝીરો એ ચોથા દાખલા જેવો જ દાખલો છે ચોથો દાખલો છે એને જે રકમ છે એને માઇનસ વન વડે ગુણી નાખી એટલે એ આમાં છઠ્ઠા દાખલાની રકમ થઈ જાય એટલે છઠ્ઠો દાખલો ચોથાની જેમ જ ગણવાનો છે સહેલો છે એટલે હું તમને આમ તો બધા દાખલા એક જ રીતે છે દસ દાખલા છે એક જ રીતના દાખલાઓ છે પણ છઠ્ઠો દાખલો છે એમાં એની રકમને માઇનસ વન વડે ગુણીએ એટલે એ ચોથા દાખલાની રકમ થઈ જાય છે ચોથો જ દાખલો થઈ ગયો સાતમો દાખલો આપણે આવ્યો છે સાતમા દાખલામાં આ રીતે આપ્યું છે રૂટ ટુ એક્સ સ્ક્વેર રૂટ ટુ એક્સ સ્ક્વેર પ્લસ એક્સ પ્લસ રૂટ ટુ બરાબર ઝીરો રૂટ
टू एक्स स्क्वायर प्लस एक्स प्लस रूट टू बराबर जीरो। हवे आने आपने ए एक्स स्क्वायर प्लस बी एक्स प्लस सी बराबर जीरो आने सरखाविए तो ए बराबर रूट टू बी बराबर ए सी बराबर रूट टू। हवे बी बराबर बी स्क्वायर माइनस फोर ए सी डी बराबर बी स्क्वायर माइनस फोर ए सी तो बी स्क्वायर नो मूल्य ए आ रूट टू इनटू रूट टू अर्ने टू थसे अर्ने पोछा सात ने डी बराबर माइनस रूट सेवन बराबर माइनस वन इनटू सेवन बराबर आई स्क्वायर इनटू सेवन बराबर आई रूट सेवन तो एक्स बराबर माइनस बी प्लस और माइनस रूट डी अर्ने आई रूट सेवन अपॉन 2a એટલે 2 ઇનટુ રૂટ 2 એટલે આ રીતે આપણે અહીંયા જવાબ મળે એટલે અહીંયા અહીંયા કે સાદું છે પૂરું થઈ ગયું। એ રીતે આઠમો દાખલો છે એમાં આ રીત આપેલું છે રૂટ થ્રી એક્સ સ્ક્વેર માઇનસ રૂટ ટુ એક્સ પ્લસ થ્રી રૂટ થ્રી બરાબર ઝીરો। અને આપણે એ એક્સ સ્ક્વેર પ્લસ બી એક્સ પ્લસ સી બરાબર ઝીરો આને સરખાવતા a बराबर रूट थ्री b बराबर माइनस रूट टू और c बराबर थ्री रूट थ्री तो हमें b स्क्वायर मतलब माइनस रूट टू नो वर्ग माइनस फोर a c और थ्री रूट थ्री मतलब आ माइनस नो वर्ग मतलब प्लस रूट टू नो वर्ग मतलब टू हमें रूट थ्री इनटू रूट थ्री मतलब थ्री ના ગુણાકાર માં 3 એટલે 9 ગુણા 4 એટલે 36 એટલે 34 થશે તો d બરાબર ઓછા 34 બરાબર i સ્ક્વેર ના ગુણાકાર માં 34 એટલે બરાબર હવે જોવાનું કે 34 છે એને આપણે લખવા જઈએ તો અહીંયા કોઈ આપણે સાદું રૂપ આપી શકાય એવું નહીં થાય એટલે એ નામ નામ જ રાખવાનું એટલે i રૂટ 34 એટલે માઇનસ p प्लस और माइनस रूट डी अपॉन टू ए एनु मूल्य रूट थ्री એટલે रूट टू प्लस और माइनस आई रूट 34 ना छेद में रूट थ्री થશે એટલે જો આપણે જે અહીંયા જવાબ આપ્યો છે એ રીતે જ આપ્યો છે જવાબમાં આપણે આ રીતે આપ્યો છે કે रूट टू प्लस और माइनस आई रूट 34 ना छेद में टू रूट थ्री ये आपने बे लखवाना भूली गया टू रूट थ्री थी ये ते नौमो दाखलो छे नौमा दाखला में आई गयो छे एक्स स्क्वायर प्लस एक्स प्लस वन अपॉन रूट टू एक्स स्क्वायर प्लस एक्स प्लस वन अपॉन रूट टू बराबर जीरो एक्स स्क्वायर प्लस एक्स प्लस वन अपॉन रूट टू बराबर जीरो ने ए एक्स स्क्वायर प्लस बी एक्स प्लस सी बराबर जीरो आ रहा सरखा भी तो ए बराबर है बी बराबर है सी बराबर वन अपॉन रूट टू तो आ बी स्क्वायर माइनस फोर ए सी એટલે 1 માઈનસ હવે જો અહીંયા આપણે આમ સાદું રૂપ આપવાનું કે 4 upon root 2 1 minus 4 એટલે root 2 into root 2 into 2 upon root 2
એટલે 1 માઈનસ √2 √2 ઉડી ગયા એટલે 2 √2 હવે આને આપણે આમ લખીએ માઈનસ 2 √2 માઈનસ 1 એટલે કે મોટામાંથી નાનો બાદ થાય એમ આપણે લખવાનું હોય એ રીતે હવે √t બરાબર વર્ગમૂળમાં માઈનસ 2 √2 માઈનસ 1 બરાબર વર્ગમૂળમાં i સ્ક્વેર 2 √2 માઈનસ 1 બરાબર આ i 2 √2 માઈનસ 1 નું વર્ગમૂળ 2 √2 માઈનસ 1 હવે ઉકેલ માઈનસ b એટલે માઈનસ 1 પ્લસ ઓર માઈનસ i 2 √2 માઈનસ 1 अपॉन 2a એટલે 2 into 1 એટલે આપણે જોઈ લઈએ જવાબ જ્યાં સુધી એક હોય ત્યાં સુધી આપણે સાદો રૂપ આપવાનું થાય તો આપણને જવાબમાં આમ જ આપેલું છે માઈનસ 1 પ્લસ ઓર માઈનસ 2 √2 માઈનસ 1 અપોન 2 આ રીતે એટલે આમ જ જવાબ રહેશે હવે 10મો દાખલો છે કે આના જેવો જ દાખલો છે એટલે હું તમને ગણાવતો નથી કે 9મો દાખલો વિનો એમ જ તમે ગણી શકો એટલે 10મો દાખલો આપણે કોર્સમાં છે પણ આ કુલ 10 દાખલા છે તમને 9 દાખલા આપણે કરાવ્યા આ એક દાખલો તમને આવડશે એવું છે એ આના જેવો જ છે 9મો દાખલો જેવો તો આ રીતે સ્વાધ્યાય 5.3 એ આખું આપણા કોર્સમાં આવતો હશે 10 દાખલા એટલે 10 દાખલાઓ આપણે ગણવાના છે 10મો દાખલો મેં તમને ગણાવ્યો નથી પણ એ કોર્સમાં છે તમને હોમવર્કમાં એક છે આને જેવો જ ગણવા માટે એટલે સ્વાધ્યાય 5.3 આખું સ્વાધ્યાય કોર્સમાં છે 10 10 દાખલો હવે આના પછી સ્વાધ્યાય 5.4 અને સ્વાધ્યાય 5 એ આપણા કોર્સમાં નથી સ્વાધ્યાય 5.4 અને સ્વાધ્યાય 5 એ કઢાવી લઈએ છીએ તમને અગાઉ વાત કરી એમ કે આ વર્ષે 30% કોર્સ છે કઢાવી લેખો એમાં દરેક ચેપ્ટરમાંથી અમુક અમુક પોઈન્ટ કઢાવી લેતા છે એમાં આપણે પાંચમા ચેપ્ટરમાંથી સ્વાધ્યાય 5.4 અને પ્રકરણ સ્વાધ્યાય 5 કઢાવી લેખું છે એટલે એ આપણે ગણવાનું નથી સ્વાધ્યાય 5.4 અને પ્રકરણ સ્વાધ્યાય 5 આપણે ગણવાનું નથી એ 11માંની કોઈ પરીક્ષામાં ક્યારે નહીં પૂછે તો અહીંયા આપણે ચેપ્ટર 5 સંઘર્ષ સંખ્યાઓ પૂરું થયું સ્વાધ્યાય 5.1 5.2 અને 5.3 એટલું જ છે એટલે આ પાંચમું ચેપ્ટર સંઘર્ષ સંખ્યાઓ આપણે પૂરું કર્યું અગાઉ આપણે ચેપ્ટર 6 તમને કરાવી લીધું છે એટલે હવે આપણે 11મા ધોરણમાં ગણિતમાં 1 થી 6 ચેપ્ટર આપણે પૂરા કર્યા એટલે 6 ચેપ્ટર આપણે પૂરા થઈ ગયા હવે આપણે આગળ 7મા ચેપ્ટર થી જે બાકી છે એ બધું ભણવાનું રહેશે